हेलो फ्रेंड्स, जय श्री कृष्ण, जय माताजी। आज આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી। આ ખીચડી તમે કોઈપણ ઉપવાસમાં જેવા કે 11 શ્રાવણ માસના ઉપવાસમાં કે કોઈપણ વ્રતના ઉપવાસમાં તમે ખાઈ શકો છો। આ વિડીયોમાં હું તમને બતાવીશ કે સાબુદાણા કઈ રીતે પલાળવા અને એની ખીચડી કેવી રીતે બનાવવી, જેથી કરીને એકદમ છૂટા છૂટા અને એકદમ ટ્રાન્સપરન્ટ રહે। तो जाणवा माटे विडियो ने स्कीप कर्या वगर एंड सुधी जोजो। जो तमे मारी चेनल पर नवा छो तो चेनल ने जरूर थी सब्सक्राइब करजो। अहीं में 2 लोकोने थाय एटली खीचड़ी बनावी छे। जो तमारे माणसो वधु ओछा होय तो मापने ए प्रमाणे वधु ओछुं करी लेवुं। अहीं में एक वासणमां 1 वाटकी साबुदाणा लीधा छे। हवे वासणमां जे वाटकी वडे साबुदाणा लीधा छे ए ज वाटकी जेटलू पाणी लईने साबुदाणामां उमेरीशुं। अहीं वासणनुं पહોળું होवुं जरूरी छे, जेथी करीने साबुदाणा व्यवस्थित पलळे अने फूली शके। हवे वासणने ढांकीने 2 कलाक सुधी साबुदाणाने पलळवा दईशुं। हवे आपणे 2 कलाक पछी साबुदाणा चेक करीशुं। आप जोई शको छो के साबुदाणामां जरा पण पाणी बच्युं नथी, बधुं ज पाणी एनी अंदर एब्जॉर्ब થઈ ગયું છે। આપણા સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે। તમે એક દાણાને આંગળી વડે પીસીને ચેક કરી શકો છો કે સાબુદાણા બરાબર પલળ્યા છે કે નહીં। અહીં મેં એક મીડિયમ સાઇઝનું બટેકું નાના નાના પીસ કરીને એક કડાઈમાં પાણીમાં બાફીને સાઈડમાં રાખેલ મૂકેલ છે। હવે એ જ કડાઈ અને પાણી વડે આપણે સાબુદાણાને વરાળથી બાફીશું। एना माटे कढ़ाई उपर मैं एक काणावाળી ડીશ नाखी दीधी छे। हवे आपणे ડીશ उपर एक ब्रश वडे थोड़ुं तेल लगावीशुं। अहीं तेल लगाववाथी आपणा साबुदाणा एकबीजाने साथे ચોંટશે नहीं अने एकदम साइन मारशे। हवे आपणे ડીશ उपर आपणा पलाळेला साबुदाणा पाथरी दईशुं। एना पर फरीथी ब्रश वडे थोड़ुं तेल लगावी दईशुं। हवे साबुदाणाना लेयर उपर आपणा अगाऊ अधकचरा बाफेला बटाकाना टुकड़ा मूकी दईशुं। एना पर फरीथी ब्रश वडे थोड़ुं तेल लगावी दईशुं। अगाऊ में जे बटाका बाफ्या हता ते थोड़ा अधकचरा बाफ्या हता अने एमांथी बधुं ज पाणी निताળી લીધું છે। અહીં ટેકનિકલ ખામીના કારણે બટાકા બાફવાનો વિડીયો હું લઈ નથી શકી। હવે આપણે ચમચીથી સાબુદાણા વચ્ચે થોડી જગ્યા કરીશું, જેથી કરીને અંદરની વરાળ બધા સાબુદાણા સુધી પહોંચે અને સાબુદાણા વ્યવસ્થિત બફાઈ જાય। હવે આપણે ઢાંકણાથી કઢાઈને ઢાંકી લઈશું અને આશરે 4 થી 5 મિનિટ બફાવા દઈશું। હવે 4 થી 5 મિનિટ થઈ ગઈ છે। આપણે ઢાંકણું ખોલીને જોઈશું કે આપણા સાબુદાણા સરસ રીતે બફાઈ ગયા છે। આપ જોઈ શકો છો આપણા સાબુદાણા એકદમ છૂટા અને એકદમ ટ્રાન્સપરન્ટ થયા છે। હવે આપણે આ સાબુદાણાના બટેકાને એક વાસણમાં કાઢી દઈશું। હવે આપણે ખીચડી તૈયાર કરીશું। એના માટે જોઈશે એક લીંબુ, અડધી ચમચી મરી પાવડર, थोड़ा लीला दाणा, 1 चमची बुरू खांड, अर्धी चमची मीठू, अर्धी चमची संचर पाउडर, अर्धी चमची सेकेला जीरानो पाउडर अने छूटक मीठो फराળી चेवड़ो। હવે આપણે એક મોટી તપેલીમાં સાબુદાણા અને અગાઉ બતાવેલા બધા જ મસાલા મિક્સ કરીશું। વિડીયોમાં બતાવ્યા મુજબ તપેલી થોડી મોટી લેવી, જેથી કરીને મિશ્રણ વ્યવસ્થિત હલાવીને મિક્સ કરી શકો।
અહીં તમે ખાંડ, ફરાળી ચેવડો અને લીંબુ તમારા સ્વાદ મુજબ વધુ ઓછું કરી શકો છો. અહીંયા મેં ખાંડનું પ્રમાણ થોડું ઓછું હોવાથી બીજી 1 ચમચી ખાંડ ઉમેરી. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. આપ જોઈ શકો છો આપણા સાબુદાણા એકદમ છૂટા છૂટા પણ છે અને ખીચડીનો કલર પણ સરસ આવ્યો છે. હવે આપણે ચેવડાથી અને કોથમીરથી ગાર્નિશ કરીશું. જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવતા વિડીયોમાં વધુ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ.